નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હાર્દિક સર એકેડમીની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે। આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 11મી સપ્ટેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર। વિડીયોની તમારે પીડીએફ મેળવવી હોય અથવા તો કરંટ અફેરની ઈ બુક જોઈતી હોય તમારે, અથવા તો તમારે કરંટ અફેરની ટેસ્ટ આપવાની ઈચ્છા હોય તો આ બધી જ વસ્તુ છે તમને આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં મળશે। પ્લે સ્ટોરમાં જઈ તમારે માત્ર આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન સર્ચ કરવાની છે, હાર્દિક સર એકેડમી લખવાનું પ્લે સ્ટોર ની અંદર સર્ચમાં, એટલે આ ટાઈપના લોગો વાળી આપણી એપ્લિકેશન તમને પ્લે સ્ટોર ની અંદર જોવા મળશે। આ ટાઈપની ઇમેજીસ તમને દેખાશે। ક્લિયર? તો આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન છે, ઓકે, એમાં તમે કરંટ અફેરની પીડીએફ, ઈ બુક, ટેસ્ટ સિરીઝ બધું જ મેળવી શકશો। ક્લિયર? બાકી શરૂઆત કરું વિડીયોની એ પહેલા તમને બે ક્વેશ્ચન પૂછું છું, તો વિડીયોનો કોમેન્ટ બોક્સની અંદર છે તમારે આનો આન્સર લખવાનો હોય છે। તો સૌથી પહેલો ક્વેશ્ચન એવો છે કે હાલમાં જ લેન્ડિંગ ફેસિલિટી ઓફ ધ યર નો પુરસ્કાર છે આ કોને આપવામાં આવેલો છે? અને બીજો ક્વેશ્ચન છે કે આઈએનએસ સુમિતા એમણે બ્રાઇટ સ્ટાર એક્સરસાઇઝ ની અંદર ભાગ લીધો છે। આ બ્રાઇટ સ્ટાર એક્સરસાઇઝ છે એનું આયોજન કયા દેશમાં થયેલું છે? તો આ બે ક્વેશ્ચન આજે તમારા માટે છે। ક્લિયર? તો શરૂ કરી દઈએ હવે આજનો વિડીયો। સૌથી પહેલો ક્વેશ્ચન છે આજના વિડીયોની અંદર, હાલમાં જ જર્મની એમણે કયા દેશમાં વિકાસ કરવાના હેતુથી છે 191 મિલિયન યુરો છે આની લોન મંજૂર કરી છે, અથવા તો આ રકમ છે એ મંજૂર કરી છે 191 મિલિયન યુરો। તો યુરોમાં આ રકમ સેન્કશન કરી છે અને જર્મનીએ કોને આપી છે? તો કે બાંગ્લાદેશને આપી છે। તો આપણો આન્સર થશે બાંગ્લાદેશ, ઓપ્શન ડી આપણો આન્સર થશે। ઓકે, તો અહીંયા જર્મની છે એણે બાંગ્લાદેશ માટે 191 મિલિયન યુરોની રકમ મંજૂર કરી છે। શેના માટે મંજૂર કરી છે? તો ડેવલપમેન્ટ માટે, બાંગ્લાદેશની અંદર વિકાસ માટે આ લોન મંજૂર કરી છે। બાંગ્લાદેશની રાજધાનીને યાદ રાખીશું, ઢાકા બાંગ્લાદેશની રાજધાની છે, ત્યાંનું ચલણ ટાકા છે, અને ત્યાંના અત્યારે પ્રધાનમંત્રી કોણ છે? તો કે શેખ હસીના છે, બરાબર, એ ત્યાંના પ્રધાનમંત્રી છે। બસ આટલી વસ્તુ આમાંથી આપણે યાદ રાખીશું। અને બાકી હમણાં જ ભારત અને બાંગ્લાદેશ સાથે સંકળાયેલા કોઈ ન્યૂઝ ચર્ચામાં તો કે હા, ભારતીય કળા મહિમાના એક વિષય ઉપર છે એક વિશેષ પ્રદર્શનીનું આયોજન થયું હતું, એ બાંગ્લાદેશ ખાતે કરવામાં આવેલું હતું। ભારતીય કળાની મહિમા, ઓકે, આ વિષય ઉપર એક પ્રદર્શની થઈ હતી, તો એ બાંગ્લાદેશમાં થઈ હતી। બાકી ટાઈગર શાર્ક, આ ટાઈગર શાર્ક 40, ઓકે, ટાઈગર શાર્ક 40 એક્સરસાઇઝ છે આ કોની વચ્ચે થાય છે? તો કે બાંગ્લાદેશ અને અમેરિકા વચ્ચે થાય છે। ક્લિયર? એક આવો જ એક એક્સરસાઇઝ છે એ ભારત અને અમેરિકા વચ્ચે થાય છે, એનું નામ છે ટાઈગર ટ્રાયમ્ફ। આ ટાઈગર ટ્રાયમ્ફ યુદ્ધ અભ્યાસ છે, બરાબર, એ ઇન્ડિયા અને અમેરિકા વચ્ચે થાય છે। ક્લિયર? તો એ પણ આપણે યાદ રાખીશું। બાકી હમણાં જ બાંગ્લાદેશના એક વ્યક્તિ હતા કોરવી રક્ષંદ, એમને રામન મેગ્સેસે પુરસ્કાર મળેલો છે। તો આ રામન મેગ્સેસે પુરસ્કાર 2023ના હમણાં જાહેર થયા, કુલ 4 વ્યક્તિને મળ્યા। એમાં એક બાંગ્લાદેશના કોરવી રક્ષંદ હતા, એક ભારતના હતા, એમનું નામ શું હતું? રવિ કાનન નામ હતું। ઓકે, તો એમને પણ મળેલો છે 2023 માટે। આની પહેલા 2019માં રવિશ કુમારને મળ્યો હતો, એમને યાદ રાખશું। અને સૌથી પહેલા ભારતીય મહિલા કે જેમને રામન મેગ્સેસે મળેલો હોય એ કોણ હતા? એ હતા મધર ટેરેસા, ભારતીય મહિલાઓ। બાકી બાંગ્લાદેશને ભારતે છે હમણાં જ 7 આવશ્યક ચીજ વસ્તુ છે એની આપૂર્તિ કરી। ભારતે બાંગ્લાદેશને છે 20 બ્રોડગેજ લોકોમોટિવ પણ આપ્યા હતા હમણાં, અને યુનિવર્સલ પેન્શન યોજના છે એ પણ હમણાં બાંગ્લાદેશની સરકારે શરૂ કરી છે। તો યુનિવર્સલ પેન્શન યોજના છે કયા દેશની સરકારે શરૂ કરી? તો બાંગ્લાદેશ। ઓકે, અને ભારતે બાંગ્લાદેશને 20 બ્રોડગેજ લોકોમોટિવ પણ આપ્યા છે। ક્લિયર? આ બધા ભારત બાંગ્લાદેશ સાથે સંકળાયેલા અને બાંગ્લાદેશ સાથે સંકળાયેલા અગત્યના ન્યૂઝ હતા। અમિત એસ તેલંગ એમને હાલમાં કયા દેશના અંદર ભારતના નવા રાજદૂત તરીકે, અથવા તો આના માટે ગુયાના માટે આપણે હાઈ કમિશનર અથવા તો ઉચ્ચાયુક્ત શબ્દ વાપરીએ તો એ વધારે સારું રહેશે। ક્લિયર? હાઈ કમિશનર અને રાજદૂત બંને સેમ જ કહેવાય છે, તો એ વસ્તુ યાદ રાખશું આપણે। અને અહીંયા ગુયાના છે, ઓકે, ગુયાનાના અંદર છે અમિત તેલંગ છે, એમને ભારતના નવા રાજદૂત તરીકે નિયુક્ત કરવામાં આવેલા છે। તો ઓપ્શન બી અહીંયા આપણો આન્સર થશે। હાલમાં જ છે ગુયાનાની અંદર ભારતના નવા રાજદૂત અથવા તો હાઈ કમિશનર તરીકે અમિત એસ તેલંગ છે એમને નિયુક્ત કર્યા છે ગુયાનાની અંદર, બરાબર। તો અહીંયા દેશ છે એ ગુયાના છે, અને આ ગુયાનાનો ફ્લેગ છે।
તો આવા જ હું તમને અગત્યના રાજદૂતો જે હમણાં જ નિયુક્ત થયા છે એ બધા તમને અહીંયા યાદ રખાવી દઉં છું. એક જ સ્લાઇડની અંદર છેલ્લા 1 થી 2 મહિનાની અંદર જેટલા રાજદૂતો નિયુક્ત થયા છે એ બધા આવી જશે તમારા માટે. તો ઇન્ડોનેશિયામાં હમણાં આપણે વાત કરી હતી કે સંદીપ ચક્રવર્તી છે ઇન્ડોનેશિયામાં ભારતના નવા રાજદૂત બન્યા હતા. એની પહેલા સિરિયાની અંદર છે એ ડોક્ટર ઇરશાદ અહેમદ છે ભારતના નવા રાજદૂત બન્યા હતા. પછી સિયોટોમ અને પ્રિન્સિપી નામનો એક દેશ હતો ત્યાં દીપક મિગલાણી છે એ ભારતના નવા રાજદૂત બનેલા. સોમાલિયાની અંદર ભારતના નવા રાજદૂત બન્યા હતા નામગ્યાસી ખંપા. અને પનામામાં અને નિકારાગુઆ આ બંને દેશોની અંદર છે સુમિત સેઠ છે એ ભારતના નવા રાજદૂત તરીકે કાર્ય કરી રહ્યા છે. અને સાઉથ આફ્રિકામાં હમણાં જ ભારતના નવા રાજદૂત બન્યા એ કોણ હતા? પ્રભાત કુમાર. તો આ બધા જ રાજદૂતો સાથે સંકળાયેલા અગત્યના મુદ્દા છે. અને અહીંથી એકાદો ક્વેશ્ચન છે એ તમારી જીપીએસસી માં આપી દે અથવા તો એક જોડકું આપી દે, ઓકે, તો પણ ધ્યાન રાખવાનું. ક્લિયર? તો આમાંથી કોઈ પણ વસ્તુ આપી શકે છે કે ભાઈ આમાં રાજદૂતો સાથે સંકળાયેલી જોડમાંથી કઈ જોડ ખોટી છે, કઈ જોડ સાચી છે, આવી રીતના પણ પ્રશ્ન બની શકે. તો ક્વેશ્ચન ગમે એ રીતે બને, આપણે આ બધી માહિતી ખબર હોય તો આપણે એવા ક્વેશ્ચન એટેન્ડ કરી શકીએ. એટલે આ બધી વસ્તુનું અવારનવાર આપણે રિવિઝન કરવું પડે. એના પછી નાસ્કોમ એના નવા ચેરપર્સન તરીકે કોની નિયુક્તિ થઈ છે? અત્યાર સુધી હતા અનંત મહેશ્વરી. ઓકે, પણ હવે એમનું સ્થાન કોણ લેશે? તો એ લેશે રાજેશ નાબિયાર. તો રાજેશ નાબિયાર છે, ઓકે, એ આમનું સ્થાન લેશે અનંત મહેશ્વરીનો. ઓપ્શન બી અહીંયા આપણો આન્સર થશે. તો નાસ્કોમના નવા ચેરપર્સન તરીકે રાજેશ નાબિયારની નિયુક્તિ થઈ છે. ઓકે, અને કોનું સ્થાન લેશે? તો કે અનંત મહેશ્વરીનું સ્થાન લેશે. અહીંયા તમને નાસ્કોમ છે એનું પૂરું નામ પણ પૂછી શકે છે. નાસ્કોમ છે એ નોન ગવર્મેન્ટલ બોડી છે, એટલે આમાં કોઈ પણ મંત્રાલય અંતર્ગત કાર્ય કરે એવું આપણે યાદ રાખવાનું થતું નથી. ઓકે, તો આ નેશનલ એસોસિએશન ઓફ સોફ્ટવેર એન્ડ સર્વિસ કંપની, ઓકે, એ આનું પૂરું નામ છે. 1988માં નાસ્કોમની સ્થાપના થઈ. આનું હેડક્વાર્ટર છે ઉત્તર પ્રદેશના નોઈડાની અંદર આવેલું છે. તો નાસ્કોમ છે એના વિશે થોડીક માહિતી આપણે યાદ રાખી લેવાની. અત્યારે આના નવા ચેરપર્સન રાજેશ નાબિયાર છે. હાલમાં જ કયા રાજ્યના રાયગડા સોલ તો એને જીઆઈ ટેગ મળ્યો છે? આ કયા રાજ્યની પ્રોડક્ટ છે? તો રાયગડા સોલ છે એને જીઆઈ ટેગ મળ્યો છે. આ ઓડિશા રાજ્યની પ્રોડક્ટ છે. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ છે ઓડિશા રાજ્યની આ એક શોલ છે રાયગડા શોલ, જેને હાલમાં જ જીઆઈ ટેગ મળ્યો છે. હેન્ડીક્રાફ્ટ શોલ છે અને કોઈ પણ પ્રોડક્ટ છે, ઓકે, એને જીઆઈ ટેગ ક્યારે મળે? તો કે કાં તો એની વિશેષ ઉત્પત્તિ હોય, વિશેષ ગુણવત્તા ધરાવતી અથવા તો વિશેષ ઓળખ હોય ત્યારે એને જીઆઈ ટેગ મળે. તો કેવા પ્રોડક્ટોને આપણે જીઆઈ ટેગ આપી શકીએ? કાં તો એ કૃષિ ઉત્પાદ હોવું જોઈએ, કાં તો એ ખાદ્ય સામગ્રી હોવું જોઈએ, કાં તો એ હસ્તશિલ્પ હોવું જોઈએ, અથવા તો એ મેન્યુફેક્ચરિંગ પ્રોડક્ટ હોવું જોઈએ. તો આમાંથી કોઈ પણ પ્રોડક્ટ હોય તો એને આપણે જીઆઈ ટેગ આપી શકીએ. તો આ હસ્તશિલ્પ પ્રોડક્ટ છે, ઓકે, તો એટલા માટે આને આપણે જીઆઈ ટેગ આપી શકીએ છીએ. ક્લિયર? તો આ વસ્તુ આપણે યાદ રાખીશું. બાકી એક જ મિનિટ. હા, ચાલો. તો કોઈ પણ પ્રોડક્ટ છે એને જીઆઈ ટેગ મળે તો એ કેટલા વર્ષ સુધી માન્ય રહેશે? તો કોઈ પણ પ્રોડક્ટને જ્યારે જીઆઈ ટેગ મળે, ઓકે, તો એ 10 વર્ષ સુધી માન્ય રહેશે. કોઈ પણ પ્રોડક્ટને જીઆઈ ટેગ મળે તો એ કેટલા વર્ષ સુધી માન્ય રહેશે? તો કે એ 10 વર્ષ સુધી માન્ય રહેશે. સૌથી પહેલો પ્રોડક્ટ જેને જીઆઈ ટેગ મળ્યો છે તો એ કયો છે? એ છે દાર્જિલિંગની ચા, જેને 2004માં જીઆઈ ટેગ મળ્યો હતો. ઓકે, અને જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન એક્ટ એ ભારતમાં ક્યારે આવ્યો? તો કે 1999માં આવ્યો અને એનો અમલ થયો 2003માં. 2003માં આ જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન એક્ટ છે, ઓકે, એ લાગુ થયો. ગુડ્સ એન્ડ જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન ઓફ ગુડ્સ એક્ટ છે એ 2003ની અંદર લાગુ છે 15મી સપ્ટેમ્બરે. આનું સ્લોગન છે અતુલ્ય ભારત કી અમૂલ્ય નિધિ, એ પણ આપણે યાદ રાખશું. ગ્લોબલ ફિનટેક ફેસ્ટનું આયોજન છે એ કોના દ્વારા કરવામાં આવેલું એ ક્વેશ્ચન છે. આયોજન થયું હતું મુંબઈમાં, ઓકે, એ લોકેશન યાદ રાખશું આપણે. અને આનું આયોજન છે કોણે કર્યું એવું ક્વેશ્ચન છે. તો આનું આયોજન કર્યું યુઆઈડીએઆઈ. તો ઓપ્શન ડી અહીંયા આપણો આન્સર થશે. યુનિક આઈડેન્ટિફિકેશન ઓથોરિટી ઓફ ઇન્ડિયા, એનું પૂરું નામ છે યુઆઈડીએઆઈ. તો ગ્લોબલ ફિનટેક ફેસ્ટ છે એનું આયોજન યુઆઈડીએઆઈ કર્યું. ક્યાં કર્યું? તો કે મુંબઈમાં. ઓકે, લોકેશન અહીંયા હું લખી દઉં છું, મુંબઈમાં આયોજન થયું છે. ક્લિયર? આ કદાચ અમુક વસ્તુ ઈ બુકમાં છાપવી ભૂલાઈ જાય આપણને, તો અહીંયા વિડીયોની અંદર આપણે કીધેલી હોય તો એ વસ્તુ યાદ રાખી લેવાની. ક્લિયર? બાકી
યુઆઈડીઆઈ છે, ઓકે, એની સ્થાપના ક્યારે થઈ? યુઆઈડીઆઈ ની સ્થાપના થઈ 2009માં. 2009માં યુઆઈડીઆઈ ની સ્થાપના થઈ અને આને વૈધાનિક સંસ્થાનો દરજ્જો ક્યારે મળ્યો તો કે 2016માં. 2009માં આની સ્થાપના થઈ, 2016માં આ ભારતની વૈધાનિક સંસ્થા બની. યુનિક આઈડેન્ટિફિકેશન ઓથોરિટી ઓફ ઇન્ડિયા એનું પૂરું નામ છે. આની થીમ શું હતી? ગ્લોબલ ફિનટેક ફેસ્ટની લોકલ કોલેબોરેશન ફોર અ રિસ્પોન્સિબલ ઇન્ક્લુઝિવ ફાઇનાન્શિયલ ઇકોસિસ્ટમ ફ્લેક્સિબલ ડન વિથ ધ થીમ સસ્ટેનેબલ. તો આ એની થીમ હતી, ઓકે, એને આપણે યાદ રાખીશું. બાકી યુઆઈડીઆઈ છે, એમણે એકલાય આનું આયોજન નથી કર્યું. એને એનપીસીઆઈ નેશનલ પેમેન્ટ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા, પેમેન્ટ કાઉન્સિલ ઓફ ઇન્ડિયા, ફિનટેક કન્વર્જન્સ કાઉન્સિલ, આ બધાની સાથે મળી અને એમણે આનું આયોજન કર્યું હતું. બાકી આ ફિનટેક ફેસ્ટની અંદર યુપીઆઈ એટીએમ લોન્ચ કરવામાં આવ્યું હતું. આ યુપીઆઈ એટીએમ બનાવ્યું હતું કોણે? તો કે જાપાનની હિતાચી નામની કંપનીએ. ક્યુઆર કોડને સ્કેન કરીને તમે પૈસા પણ હવે ઉપાડી શકશો આ યુપીઆઈ ના માધ્યમથી. ક્લિયર? તો આ બધી ફેસિલિટી છે, ઓકે, એ હવે આની અંદર લોન્ચ કરવામાં આવેલી હતી. બાકી એક એવોર્ડ પણ મળવામાં આવ્યો હતો, લેન્ડિંગ ફેસિલિટી ઓફ ધ યરનો એવોર્ડ આ ગ્લોબલ ફિનટેક ની અંદર જ આપવામાં આવ્યો હતો. એ આબિબ અહેમદને મળ્યો હતો, ઓકે, એમને પણ યાદ રાખીશું. ભારત ડ્રોન શક્તિ નામનું એનું આયોજન છે કોના દ્વારા કરવામાં આવેલું હતું? ભારત ડ્રોન શક્તિ, ઓકે, આ એક ડ્રોનની પ્રદર્શની હતી. તો આનું આયોજન કર્યું ઇન્ડિયન એરફોર્સ અને ડ્રોન ફેડરેશન ઓફ ઇન્ડિયા બંને મળીને કર્યું. તો આપણો આન્સર થશે ઓપ્શન સી. એ અને બી બંને સાચા આન્સર છે, તો ઓપ્શન એ અને બી બંને આપણા જવાબ થશે. ભારતીય વાયુસેના અને ડ્રોન ફેડરેશન ઓફ ઇન્ડિયા બંને મળીને આનું આયોજન કર્યું છે. ક્લિયર? બાકી આ ડ્રોન ફેડરેશન ઓફ ઇન્ડિયા છે, નોન ગવર્મેન્ટલ બોડી છે આ પણ, અને આ આપણી ભારતીય વાયુસેના છે, ઓકે, ઇન્ડિયન એરફોર્સ. તો એના ઇન્ડિયન એરફોર્સના અત્યારે વડા ચીફ કોણ છે અત્યારે? એ છે વિવેક રામ ચૌધરી, ઓકે, તો એમને પણ આપણે યાદ રાખીશું. ક્લિયર? તો એ ભારતીય વાયુસેનાના વડા છે. આ ક્યાંનું આનું આયોજન કયા સ્થળે થયું? ભારતીય ડ્રોન શક્તિનું ઉત્તર પ્રદેશના ગાઝિયાબાદ ખાતે જે એલએએફ એરબેઝ આવેલો છે ત્યાં આનું આયોજન થયું. 50 થી વધુ લાઈવ હવાઈ પ્રદર્શની કરવામાં આવી હતી. એમાં સંરક્ષણ ડ્રોન હતા, કૃષિ ડ્રોન હતા, ફાયર ફાઇટર ડ્રોન હતા, સર્વેલન્સ અને મોનિટરિંગ ડ્રોન હતા, અને હેવી લિફ્ટિંગ લોજિસ્ટિક ડ્રોન પણ હતા. તો આ બધા જ પ્રકારના ડ્રોન છે, ઓકે, એનું પ્રદર્શની કરવામાં આવી હતી. ટોટલ 50 જેટલા ડ્રોન છે આમાં હતા. વિનોબા ભાવેની 128મી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. એમનો જન્મ ભારતના કયા રાજ્યમાં થયો? તો એમનો જન્મ છે એ ભારતના મહારાષ્ટ્રમાં થયો. તો આપણો ઓપ્શન બી આપણો આન્સર થશે. હાલમાં જ છે આચાર્ય વિનોબા ભાવે છે, ઓકે, એમની જન્મ જયંતિ હતી 128મી 11 સપ્ટેમ્બર 2023 ના રોજ 128મી જન્મ જયંતિ હતી એમની. અને એમનો જન્મ છે એ મહારાષ્ટ્રની અંદર થયેલો છે, ઓકે. તેમણે માત્ર 10 વર્ષની ઉંમરે આજીવન બ્રહ્મચર્ય છે એટલે કે લગ્ન નહીં કરવાની પ્રતિજ્ઞા લીધી હતી. આજીવન બ્રહ્મચર્ય એટલે શું? તો કે લગ્ન નહીં કરવાની પ્રતિજ્ઞા એમણે લીધી હતી. અને તે રાષ્ટ્રીય અધ્યાપક અને મહાત્મા ગાંધીના આધ્યાત્મિક ઉત્તરાધિકારી પણ માનવામાં આવે છે. એમણે ગાંધીજી છે એને પોતાના ગુરુ પણ માન્યા હતા. તો ગાંધીજીને પોતાના ગુરુ માનતા હતા વિનોબા ભાવે. અને ઇન્દિરા ગાંધી એમણે જે કટોકટી જાહેર કરી હતી એને અનુશાસન પર્વ કીધું હતું, જેના કારણે તે વિવાદનું કેન્દ્ર પણ બનેલા હતા. તો આ બધા એમની સાથે સંકળાયેલા થોડાક અગત્યના મુદ્દા છે જે તમે યાદ રાખજો. હિમાલયન દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? હિમાલયન દિવસ છે આ 9 સપ્ટેમ્બરે હતો, તો ઓપ્શન ડી આપણો આન્સર થશે. તો આ દર વર્ષે છે હિમાલયન દિવસ છે એ 9 સપ્ટેમ્બરે ઉજવવામાં આવે છે, ઓકે. અને 9 સપ્ટેમ્બર એ શું કામ ઉજવાય છે? તો કે 9 સપ્ટેમ્બરે ઉત્તરાખંડના જે મુખ્યમંત્રી છે, ઓકે, આ એકચ્યુઅલમાં ઉજવે છે કોણ? પહેલા તો એની વાત કરી લે. આ હિમાલયન દિવસ છે એ ઉત્તરાખંડ છે, ઉત્તરાખંડની સરકાર દ્વારા ઉજવવામાં આવે છે. ક્લિયર? તો હિમાલય દિવસ છે કયા રાજ્યની સરકાર ઉજવે છે 9મી સપ્ટેમ્બરે? એવું પણ પૂછી લે તમને, તો એ ઉત્તરાખંડની સરકાર ઉજવે છે. તો એ પણ આપણે યાદ રાખીશું. અને 9 સપ્ટેમ્બરના રોજ આ દિવસ ઉજવવામાં આવે છે. નેશનલ મિશન ફોર ક્લીન ગંગા એના અંતર્ગત આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. અને ઉત્તરાખંડ રાજ્યની સરકાર છે આ દિવસ ઉજવે છે. ક્લિયર? બાકી 2015માં સૌથી પહેલી વખત છે આ દિવસ ઉજવવામાં આવેલો હતો, એ પણ આપણે યાદ રાખીશું. ક્લિયર? બસ આટલા અગત્યના મુદ્દા છે આની સાથે સંકળાયેલા છે જે તમારે યાદ રાખવાના છે. થોડાક વન લાઇનર ક્વેશ્ચન જોઈ લઈએ. તો સૌથી પહેલો ક્વેશ્ચન છે વન લાઇનર ની અંદર, સાત્વિક
સોલર રોપ્સ છે એમને પોતાના રાષ્ટ્રીય બ્રાન્ડ એમ્બેસેડર તરીકે કોની નિયુક્તિ કરી છે? તો સાત્વિક સોલર રોપ્સ છે એના બ્રાન્ડ એમ્બેસેડર બન્યા છે રવિન્દ્ર જાડેજા. નેશનલ ડાયાબેટોલોજિસ્ટ ઓફ ધ યર આ પુરસ્કાર કોને મળ્યો છે? નેશનલ ડાયાબેટોલોજિસ્ટ ઓફ ધ યર નો પુરસ્કાર મળ્યો છે નવીન અગ્રવાલને, તો એમને પણ આપણે યાદ રાખીશું. મત્સ્યપાલન માટે કેસીસી પર રાષ્ટ્રીય સંમેલનનું આયોજન કયા સ્થળે થયું? આ મહારાષ્ટ્રના મુંબઈમાં કરવામાં આવ્યું હતું. ભારત ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડ એમણે કયા દેશની સ્પેસ ઇન્ડસ્ટ્રી સાથે સમજૂતી કરાર ઉપર હસ્તાક્ષર કર્યા છે? તો ભારત ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડ છે એમણે ઇઝરાયલ સાથે કરાર કર્યા છે, તો આ પણ યાદ રાખશું. હાલમાં જ લખવામાં આવેલ પુસ્તક ફાયર ઓન ધ લેંગ્વેજ આનું વિમોચન કરવામાં આવેલું છે. આ કોના દ્વારા કરવામાં આવ્યું હતું? તો આ રાધિકા આયંગરે કર્યું હતું, તો આન્સર આવશે રાધિકા આયંગર. વિશ્વના સૌથી ઊંચી નટરાજની પ્રતિમા છે કે એની સ્થાપના કયા સ્થળે કરવામાં આવી હતી? તો વિશ્વની સૌથી ઊંચી નટરાજની પ્રતિમા છે એની સ્થાપના દિલ્હી ખાતે કરવામાં આવી હતી, તો આન્સર આવશે દિલ્હી. અને લાસ્ટ ક્વેશ્ચન, હાલમાં જ કયા રાજ્યની સરકારે મુખ્યમંત્રી મેધાવી છાત્ર પ્રોત્સાહન યોજના છે એની શરૂઆત કરી? તો આ ઓડિશાની સરકારે કરી, તો આન્સર આવશે ઓડિશા. તો એટલા અગત્યના ક્વેશ્ચન હતા આજના વિડીયોની અંદર. આ સાથે આપણો 11મી સપ્ટેમ્બરનો વિડીયો આ સાથે સમાપ્ત કરીએ. મળીએ આવતીકાલે 12મી સપ્ટેમ્બરના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.